वेलकम स्टूडेंट्स टू माय चैनल दीप एजुकेशन। आखिर आतुरतानो अंत आव्यो, आपणे बहु विचारता था कि एक्जाम क्यारे लेवाशे क्यारे लेवाशे। तो गुजरात यूनिवर्सिटी आज एक ऑफिशियल नोटिफिकेशन आपी अने एक्जामनी तारीखो जाहेर करी दे कि संभवित तारीखो एमकॉम सेमिस्टर 3 माटे अने बीकॉम सेमिस्टर 5 माटे 29/12/2020 छे, ज्यारे बीकॉम सेमिस्टर 3 माटे ये छे जान्युआरीनी 7 तारीखे, 7 जान्युआरी थी एमने एक्जाम शुरू थशे। बराबर, तो एक्जामनी डेट तो डिफाइन थई गई। हवे एना एणे एक्सप्लेन पण कर्युं छे कि भाई 50 માર્કનું पेपर हशे, हवे कई रीतनुं पेपर हशे एवुं कंई क्लेरिफाई नथी कर्युं। पण 50 માર્ક માટે એક વસ્તુ બીજી યાદ રાખજો કે જે મેં મારા પેપર સેટ રેડી કર્યા છે, માસ્ટર પેપર્સ મેં રેડી કર્યા છે કે દરેક સબ્જેક્ટના 3-3 હું પહેલાં પણ કહી ચૂક્યો છું કે તમે રેડી કરજો, બાય કરો અને એની પ્રિપેરેશન્સ કરો। હું ગેરંટી આપું છું કે એટલા પેપર કરીને જાઓ, દેટ વિલ બી મોર દેન એનફ, બધું જ કવર કર્યું છે, બધું જ। એટલે હું તો એવો આગ્રહ તમને રાખું છું કે તમે પેપર સેટ બાય કરી એની પણ પ્રિપેરેશન કરું યુનિવર્સિટીના પેપર્સને પેરેલ, તો જે સારા માર્ક્સ આવતા હશે એના કરતાં વધારે સારા માર્ક્સ આવશે, રાઈટ। તો પેપર્સ બાય કરીને તમે એની પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દો, તમારી પાસે ટાઈમ બહુ જ ઓછો છે, 15 દિવસ પણ ના કહેવાય હાર્ડલી। પ્રિપેરેશન કરો, કોઈ ડાઉટ કન્ફ્યુઝન ક્વેરી માટે મારો સંપર્ક કરી શકો છો, રાઈટ। હવે વાત રહી પહેલાં 50 માર્કની, હું કરતો હતો કે ભાઈ 50 માર્ક માટે શું હોય, તો જનરલ ઓપ્શન હોઈ શકે અને 50 માર્કના પેપરને 2 કલાકમાં અલોટ કર્યું છે, એટલે તમારે 4માંથી કોઈ પણ 2 ક્વેશ્ચન અટેમ્પ્ટ કરવાના આવશે, 10 માર્કના MCQ હશે, તો એ પ્રમાણે તમારી પેપર સ્ટાઇલ હશે। હું તમને આખી પેપર સ્ટાઇલ સબ્જેક્ટ વાઇઝ સમજાવીશ કે ભાઈ ઇકોનોમિક્સનું હોય તો શું કે, અથવા અકાઉન્ટન્સીનું હોય તો શું, અથવા સ્ટેટિસ્ટિક્સનું હોય તો કઈ રીતે હોઈ શકે, તો અલગ અલગ આપણે પરમ્યુટેશન કોમ્બિનેશન યુઝ કરીને એક કઈ રીતે પેપર પૂછાઈ શકે એ પણ હું તમને સમજાવીશ। બરાબર, તો એની ચિંતા ના કરતા નેક્સ્ટ વિડીયો સુધી વેઇટ કરો। હવે વાત રહી કે તમારું જે એક્ઝામ આપવા જશો ત્યારે તમારે સરકારી ગાઈડલાઇન્સનું 100% પાલન કરવું પડશે। પહેલાં હેન્ડ સેનિટાઈઝર છે, પછી તમારું માસ્ક છે, 2 ગજ કી દૂરી છે, એટલે સરકારી ગાઈડલાઇનનું પૂરેપૂરું પાલન તમારે પણ કરવાનું, તમારું સેન્ટર પર તમને કરાવડાવશે। બરાબર, એટલે તમે પોતાની જાતને સેફ રાખીને ચાલજો, આપણી પ્રાયોરિટી સેફટી ઇઝ ધ ફર્સ્ટ પ્રાયોરિટી, રાઈટ। અને સેન્ટર માટે સ્ટુડન્ટને એ પણ કન્ફ્યુઝન થતી હશે કે ભાઈ અમે તો રહીએ છીએ અહીંયા, નંબર દૂર દૂર આવે, પહેલાં પણ કહ્યું હતું, એવા સેન્ટર તમે સિલેક્ટ કરજો, કારણ કે એમણે કન્ડિશન શું મૂકી છે, તમારે પોતે જાતે સેન્ટર સિલેક્ટ કરવાના છે, એના માટે એણે લિંક આપી છે। હું જે બોલું છું એ શાંતિથી ને ધ્યાન દઈને સાંભળજો, પહેલાં પેપર્સ માટે વિચારજો કે આ પેપર એવું ના હોય કે ભાઈ કર્યા તો શું ના કર્યા તો શું, એવું નહીં। હું આની પાછળ બહુ જ મહેનત કરી છે, ડિઝાઇન એ રીતે કર્યા છે કે બધા સ્ટુડન્ટને MCQ થિયરી પ્રેક્ટિકલ્સ બધું જ મળી જાય। બરાબર, તો ઇન્સિસ્ટ કરો તમારી પાસે ડેટા છે એનો યુઝ કરો અને માર્ક સિક્યોર કરો, સારા માર્ક લાવો, દેટ વિલ બી બેસ્ટ એન્ડ બેટર ઓપ્શન। હવે વાત એવી રહી કે તમારે ગુજરાત યુનિવર્સિટીની વેબસાઇટ પર જવાનું, દરેક સ્ટુડન્ટે અમદાવાદમાં હોય કે ચાહે ધંધુકા રહેતો હોય કે વોટ એવર ગમે તે રહેતો હોય, ગુજરાત યુનિવર્સિટી વેબસાઇટ પર જાઓ, એક્ઝામ ટેબ પર ક્લિક કરો, એટલે તમને ચોઇસ ફોર એક્ઝામ સેન્ટર COVID-19 એવું આવશે, એની પર ક્લિક કરવાનું। 21/12/2020 સુધીમાં તમારે પરીક્ષાનું કેન્દ્ર નક્કી કરી લેવાનું, 21 તારીખ પહેલાં તમે તમારું સેન્ટર સિલેક્ટ કરી લેજો કે ભાઈ હું ક્યાં એક્ઝામ આપીશ, એમ હું ધંધુકામાં આપીશ, હું ધાંગધ્રામાં આપીશ, હું જામનગર આપીશ કે હું સુરેન્દ્રનગર આપીશ, હું અમદાવાદ આપીશ, હું દહેગામ આપીશ, વોટ એવર કલોલ આપીશ, તમારે તમારું સેન્ટર અમદાવાદવાળા તો બાય ડિફોલ્ટ થઈ જ જવાનું કે જે જ્યાં તમે રહેતા હો ત્યાંથી 2 કે 3 કિલોમીટરના રેડિયસમાં જે કોલેજ આવતી હોય ત્યાં તમારું સેન્ટર આવે, પણ આ તો બહાર રહેતા હોય એની વાત છે કે તમારે એક્ઝામનું સેન્ટર સિલેક્ટ કરવાનું રહેશે, ઇવન અમદાવાદવાળાએ પણ। બરાબર, એવું માની નહીં ચાલું કે અમદાવાદમાં રહીએ એટલે અમારે સેન્ટર જાતે થઈ જશે, એકવાર આ કરીને જજો, ભલે અમદાવાદમાં છે તો અમદાવાદ પર ક્લિક કરીને રજિસ્ટર્ડ થઈ જજો। પાછું એ લખે પણ છે કે જે રજિસ્ટ્રેશન ના કર્યું તો યુનિવર્સિટી એવું કહેશે કે અમે કહીએ ત્યાં તમારે એક્ઝામ આપવાની। બરાબર, હવે કોઈ સ્ટુડન્ટ દૂર રહેતો હોય, માનો કે કોઈ કેશોદ રહેતો હોય કે સુરેન્દ્રનગર રહેતો હોય માનું કે, તો સુરેન્દ્રનગરવાળા કે રજિસ્ટ્રેશન ના કર્યું તો યુનિવર્સિટી નક્કી કરશે કે ના ભાઈ તમારે અમદાવાદ આવીને એક્ઝામ આ સેન્ટર પર આપવી પડશે, તેને કમ્પલસરી એ જગ્યાએ આવીને એક્ઝામ આપવી પડે। એટલે હું કહું છું કે સેન્ટર પહેલાં ડિફાઇન કરી લેજો અને તમારું રજિસ્ટ્રેશન ખાસ કરી લેજો, બરાબર, અને મારા પેપર્સ છે તમે બાય કરીને એની પ્રેક્ટિસ કરવા લાગજો, અને વધુ કોઈ અપડેટ આવશે અથવા હજી કોઈ નવા યુનિવર્સિટીના ટાઈમ ટેબલને રિલેટેડ કે કોઈ પણ નવી અપડેટ આવશે તો હું તમને ચોક્કસથી જાણ કરીશ। મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, 15 દિવસ છે, પ્રિપેરેશન્સ કરવા લાગજો, 50 માર્કનું પેપર જેવી એવા ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી ટુ ગેટ અ બેસ્ટ ઓફ બેસ્ટ રિઝલ્ટ, રાઈટ। તો હજી નવી વધારે વિડીયો અપલોડ કરીશ, નવી નવી ઇન્ફોર્મેશન તમને આપતું થઈશ અને સબ્જેક્ટના રિલેટેડ આપણે ઘણું બધું હજી ભણીશું, ત્યાં સુધી મારી ચેનલને લાઇક શેર સબસ્ક્રાઇબ જરૂરથી કરો, થેન્ક યુ, લવ યુ।